ગુણવાણી વિદ્યાર્થી મિત્રો, શ્રી અંબિકા સ્કૂલ, સ્ટાન્ડર્ડ 6, સબ્જેક્ટ પ્રયોગ પોથી, પ્રયોગ 1. હવે આ પ્રયોગ પોથીમાં જો આપણે નવું જોશું, જ્યારે પણ આપણે કોઈ પ્રયોગ કરીએ છીએ ત્યારે આપણે એની પ્રયોગ પોથી લખવાની હોય છે. હવે દરેક વસ્તુમાં, પ્રયોગ પોથીમાં એક વસ્તુ હોય છે કે હેતુ, સાધન, પદાર્થ, પદ્ધતિ, અવલોકન અને નિર્ણય, આ બધું ડાબી બાજુ લખવામાં આવે છે અને બીજી બધી બાજુ જમણી બાજુ લખવામાં આવે છે. જેમ કે કોઈ પણ વસ્તુ હોય, કોષ્ટક હોય, બીજું કાંઈ હોય, એને લગતા પ્રશ્ન હોય, બધા જમણી બાજુ લખવામાં આવે છે. અત્યારે તમારે ભરેલી આવે, પણ જ્યારે તમે આગળના ધોરણમાં જાશો ત્યારે કોરી પણ આવી શકે, તો તમારે અત્યારથી ધ્યાન રાખવાનું હોય કે કેવી રીતે લખવાની જોઈએ. હવે આજે આપણે પ્રયોગ નંબર 1, મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવું, એવો હેતુ છે. હવે હેતુ એટલે શું? કોઈ પણ પદાર્થ કરવા માટે, કોઈ પણ પદાર્થ મેળવવા માટે આપણે જે વસ્તુ કહીએ છીએ તેને આપણે હેતુ કહેવાય. હવે પદાર્થ અને પાણીનું પછી આવશે સાધનો. હવે પદાર્થ આપણે કયા કયા સાધનો વાપરીએ છીએ તે લખવામાં આવે છે. બીકર, તાર જાળી, ત્રિપાય અને બર્નર, જે તમને આકૃતિમાં દર્શાવેલા જ છે કે બીકર છે, તાર જાળી છે, એ બધાએ દર્શાવે છે. હવે પદાર્થો, પાણી અને મીઠું. પાણી અને મીઠું બે વસ્તુ છે. હવે પદ્ધતિ, એક બીકરમાં મીઠાનું દ્રાવણ લ્યો. હવે એક બીકરમાં આપણે શું લેવાનું? મીઠાનું દ્રાવણ લ્યો. ત્રિપાય ઉપર તાર જાળી મૂકો. ત્રિપાય ઉપર તાર જાળી મૂકી તેની નીચે આકૃતિમાં દર્શાવ્યા મુજબ બર્નર ગોઠવો અને ધીમે ધીમે બીકરને ગરમ કરો. ધીમે ધીમે બર્નર દ્વારા બીકરને ગરમ કરવાનું છે. જ્યારે પાણી બાષ્પ બની જાય ત્યાં સુધી બર્નરથી બંધ કરી અને બીકરનું અવલોકન કરો. હવે પાણી, બધું પાણી બાષ્પ બની જાય ત્યાં સુધી એનું જોવાનું છે અને બીકરનું અવલોકન કરવાનું છે. તમને જેમ આપેલું છે એ રીતે આકૃતિમાં દર્શાવેલું જ છે. હવે તમારે અવલોકન કરવાનું છે. હવે પદ્ધતિ એટલે આપણે પ્રયોગ કેવી રીતે કરી છીએ એની આપણે પદ્ધતિ, આપણે શું શું પ્રયોગમાં પહેલાં શું લીધું, પછી શું લીધું, એને એની પદ્ધતિ કહેવામાં છે. હેતુ, પ્રયોગ શું કામ કરીએ છીએ, સાધન, જે પ્રયોગમાં કયા કયા સાધન વાપરીએ છીએ, પદાર્થ, પાણી અને કયા પદાર્થ વાપરીએ છીએ, અને આકૃતિ, આકૃતિ આપણા દર્શાવવા મુજબ કે જ્યારે પણ તમે આવો જુઓ તો તમને ખબર પડે કે આ તમારો પ્રયોગ છે. હવે પદ્ધતિ છે, આપણે પ્રયોગ કેવી રીતે કરીએ છીએ એના ઉપર આધાર રાખે. હવે અવલોકન, અવલોકનમાં શું જોયું કે આપણે જે બાષ્પ બનીને બધું પાણી વયું જાય પછી સફેદ કલરનો પદાર્થ જે મીઠું છે એ આપણે પાછું મળે છે, એ આપણું અવલોકન છે. હવે નિર્ણય, મીઠાના દ્રાવણમાં બાષ્પીભવન દ્વારા મીઠું પાછું મળે છે. મીઠામાંથી આપણે બધું પાણી ઉડાડી દીધું તો શું મળ્યું આપણે? બાષ્પની દ્વારા મીઠું પાછું મળ્યું. આ આપણો નિર્ણય છે. તો આપણો પ્રયોગ નંબર 1 જે આપણે લખવાનો છે આટલો પૂરો થાય છે. હવે એના ઉપરથી થોડા ક્વેશ્ચન છે જે આપણા છઠ્ઠાના પાઠમાંથી. હવે જો પેલો છે કે ચોખામાંથી કણકી દૂર કરવા માટે કઈ વસ્તુ હોય, ચોખામાંથી કણકી દૂર કરવી હોય તો આપણે છે ને એમાંથી પહેલાં તો ચાયણી હોય તો કણકી નાની હોય ચોખા કરતાં તો અલગ થઈ જાય છે. બીજું, અનાજના ઉપણવા માટે કયું સાધન વપરાય છે? અનાજના ઉપણવા માટે આપણે જ્યારે પાઠમાં જવું હતું ત્યારે સુપડું વપરાતું હતું, તો આમાં પણ સુપડું જ આવશે, આન્સર સી. મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવવા માટે પદ્ધતિ કઈ પદ્ધતિ વપરાય છે? મીઠું ઉમેરવા માટે આપણે કઈ પદ્ધતિનો ઉપયોગ કરો? બાષ્પીભવનનો. તો આન્સર ઇઝ ડી, બાષ્પીભવન. પાણી અને તેલના મિશ્રણના ઘટકોને અલગ કરણી કહેવામાં છે, પૃથ્થકરણ ગણી. તમે આગળ 1-2 પેજ જોશો ને તો પ્રયોગ નંબર 2 અથવા 3માં પૃથ્થકરણ ગણીનો આખો તમને એક આકૃતિ આપેલી છે, તમે જોઈ લેજો કે એને કેવી રીતે અલગ કરવાનું. ત્યારે આપણે પ્રયોગ લેશું ત્યારે પણ જોશો. હવે ડાંગરના કણસલમાંથી દાણા અલગ કરવા માટે શું કરવાનું? થ્રેશર પદ્ધતિનો ઉપયોગ કરવાનો. હવે દ્રાવ્ય અને દ્રાવક બંનેના મિશ્રણને શું કહેવાય? દ્રાવણ કહેવામાં આવે છે. અનાજમાંથી કાકરા દૂર કરવા માટે શું કરવું પડે? ચાળવું પડે અથવા તો વીણવું પડે. હાથેથી વીણીએ અથવા ચાળીએ તો આપણે મળી જાય. દહીંને વલવવાથી શું મળે? દહીંને વલવવાથી માખણ મળે છે. હવે બાષ્પીભવન, પાણીનું વરાળમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહેવામાં આવે છે. પાણીનું વરાળમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહેવામાં આવે છે. અને અલગીકરણ,
પદાર્થના મિશ્રણને અલગ કરવાની પદ્ધતિને અલગીકરણ કહેવામાં આવે છે. પદાર્થના મિશ્રણને અલગ કરવાની પદ્ધતિને અલગીકરણ કહેવામાં આવે છે. તો આપણે આજે આ વસ્તુ જોઈ પ્રયોગ એકમાં કેવી રીતે પદાર્થમાંથી મીઠું પાછું મળે છે અને આ ઉપયોગ મોસ્ટ ઓફલી આનો ઉપયોગ કરીએ છીએ આપણે દરિયામાંથી જ્યારે પાણીના ખાડા કરવામાં આવે છે અને પાણી એમાંથી બાષ્પીભવન કરવામાં આવે મીઠું એમને મળી જાય છે આપણે પાછું. તો હવે તમને સમજાણું કે આપણે મીઠું કેવી રીતે મેળવીએ છીએ. હેવ અ નાઇસ ડે. અને તમારે આ તમારી પ્રયોગપોથીમાં લખી નાખવાનું છે અને ફોટા પાડીને મેડમને મોકલી દેવાના છે. તો હેવ અ નાઇસ ડે. ગુડ બાય.